नमस्कार मित्रों, फरी एक बार मुसाफिर ब्लॉग 16 માં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમય પછી તો આજે અમે મહાકાલ ઉજ્જૈનના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો હું છું નિખિલભાઈ છે અને ફાઇનલી ગાડી અમારી એકદમ રેડી થઈ ગઈ છે અને અમે અત્યારે નીકળી ગયા છીએ આઈઆરએમ પેટ્રોલ પંપ પર. પેટ્રોલ ફૂલ કરાવી અને રાત્રે અત્યારે લગભગ 11-12 વાગ્યા છે અને અત્યારે હવે નીકળી ગયા છીએ ઉજ્જૈનની અંદર જ્યાં ભગવાન ભોળાનાથ મહાદેવ એમના દર્શન માટે ઉદયપુર સિટીની અંદર આવી ગયા છીએ અને થોડું ચા પાણી કરીને ફરીથી અહીંયા અમે નીકળીશું. તો અત્યારે જે કહેવાય કે મધ્યપ્રદેશની અંદર જે 12 જ્યોતિર્લિંગ ખરા એમાંનું એક આ જ્યોતિર્લિંગ જે ઉજ્જૈન નગરી તરીકે જાણીતું અને આ મહાદેવનો મહિમા ખૂબ જ અક્રમપાર મહિમા છે આનો. તો અત્યારે અમે હાલ ઉજ્જૈનની અંદર ટૂંક જ સમયમાં પહોંચી ગયા છીએ અને મંદિરના દર્શન પણ અમે હવે જઈ રહ્યા છીએ. તો પહોંચ્યા પહેલાં નિખિલભાઈ અત્યારે માથા પર તિલક કરાવી રહ્યા છે અને મહાકાલ લખાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અત્યારે હાલ ઉજ્જૈનનું જે વાતાવરણ છે બહુ જ સુપર વાતાવરણ છે અને સવારમાં 9-1 વાગે મોર્નિંગમાં અમે પહોંચી ગયા હતા અને હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો શ્રીફળ સાકર અગરબત્તી ફૂલ એટલે કે પ્રસાદી મહાદેવની એ લઈ અને અમે અત્યારે મંદિર તરફ પ્રયાણ કરવા માટે જઈ રહ્યા છીએ. સાથે તમે જોઈ શકો છો અત્યારે હાલ જે આ મંદિરના બહારના દ્રશ્ય છે જ્યાં શોપિંગ માટે પણ બહુ બધી દુકાનો આવેલી છે સરસ. અને જોવા જઈએ અત્યારે હાલ તો જે અત્યારે કોરિડોર બની રહ્યું છે બહાર મહાકાલનું, મંદિરના બહાર જે કોરિડોર છે એ બહુ જ સરસ બની રહ્યું છે. તમે એક વખત ઉજ્જૈનની અંદર જાઓ તો એક વખત આ કોરિડોર જોવાનું ભૂલતા નહીં. અને જ્યાં દર્શન કરવાની વ્યવસ્થા છે તો લેડીઝ માટેની અલગ લાઇન છે, જેન્ટ્સ માટેની અલગ લાઇન્સ છે. એમ આ રીતે અલગ અલગ કહેવાનો મતલબ કે ડિવાઇડ કરેલું છે અને એ ટાઈપ અંદર 4-5 રાઉન્ડ મારીએ ત્યારે તમે છેક મંદિર સુધી પહોંચો છો. આ ત્યાં આગળ સિક્યુરિટી ગાર્ડ પણ બહુ આપણને હેલ્પ કરે છે ક્યાંય રસ્તામાં કંઈ તકલીફ હોય તો. આમ આ રીતે દરેક લોકો પોતાના પરિવારજનોને વિડીયો કોલના માધ્યમથી પણ બતાવી રહ્યા છીએ કે ઉજ્જૈન મહાદેવના દર્શન કરાવી રહ્યા છે. એમ આ જ રીતે અમે પણ તમને આ બ્લોગની અંદર બતાવવા જઈ રહ્યા છીએ. લાઈવ તો નહીં કહી શકાય પરંતુ એક વિડીયોના માધ્યમથી તમને અમે મહાદેવના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો 12 સ્કીનની અંદર મહાદેવનું જે અત્યારે અંદર જે પૂજા અર્ચના ચાલી રહી છે તો એ પણ ટીવી સ્ક્રીન પર તમને દેખાડવામાં આવે છે. કદાચ દેખાતું હશે આપણને કે મહાદેવના હજારો ભક્તો, હજારો નહીં પણ લાખો ભક્તો કહેવાય તો પણ ઓછું પડે, એ લોકો બધા અત્યારે હાલ મહાદેવના દર્શનાર્થે આવેલા છે અને બહાર અંદર પણ ત્યાં સીસીટીવી મૂકેલો છે જેના કારણે બહાર તમે બધું જોઈ શકો છો. સાથે એક સવારીના પણ દર્શન કરાવવા જઈ રહ્યા છીએ મહાકાલની, કે જે વિક્રમાદિત્યનાથ જે રાજા હતા. પોલીસ પરેડ સાથે અને પુષ્પવર્ષા સાથે ભગવાન ભોળેનાથ મહાદેવની જે આ પાલખી છે, આ જે શોભાયાત્રા છે એ અહીંયા ઉજ્જૈનની અંદર નીકાળવામાં આવે છે. અને અહીંયા આગળ એક વસ્તુ તો છે કે દૂરથી તો લોકો બહુ બધા આવે છે પણ જે પ્રોપર ઉજ્જૈનના જે લોકો છે એ લોકો પણ આનો લાવો બહુ હર્ષ ને ઉલ્લાસ સાથે લે છે અને દરેક જગ્યાએથી પુષ્પ સાથે પુષ્પ વર્ષા છે. આવું બધું ઘણું બધું કહેવાનો મતલબ કે ભવ્ય ધામધૂમથી આરીએ જે શોભાયાત્રા છે જે નીકળે છે. તો
અત્યારે હાલ શિપ્રા નદીના કાંઠે ભગવાન ભોળાનાથની આ જે પાલખી યાત્રા છે જે પહોંચી છે, અહીંયા આગળ દરેક ભક્તો સ્નાન કરે છે અને સ્નાન કર્યા બાદ આ પાલખી ફરીથી મંદિર તરફ પ્રયાણ કરે છે. કહેવાય છે કે અહીંયા પોલીસ ખાતાના અંદરથી એસપી હોય, પીઆઈ હોય કે પીએસઆઈ હોય, દરેક લોકો મહાકાલને સલામી પણ આપે છે. જેમ કહેવાય છે કે 21 તોપોની સલામી, તો એ રીતે અહીંયા આગળ એ લોકો એમને મહાદેવને સલામી પણ આપે છે. અને હર્ષ ઉલ્લાસ સાથે ખૂબ જ અઢળક ભક્તો ઘોડાપુર કહેવાય તો એ ઘોડાપુરની જેમ અહીંયા આગળ પબ્લિક મહાદેવના જેટલા પણ ભક્ત છે એ બધા અહીંયા આગળ આવે છે. સાથે જ જે ત્યાંની લોકલ પબ્લિક છે તો એ દરેક પોતાના જે એરિયા વાઇઝ જ્યાં જ્યાં આ પાલખી પહોંચે છે ત્યાં આગળ પુષ્પગુચ્છથી, સૌથી વધુ પુષ્પગુચ્છથી અહીંયા આગળ આ પાલખીનું સ્વાગત કરવામાં આવે છે. મારી લાઈફની મેં પહેલી જ આવી એક આ શોભાયાત્રા જોઈ છે કે જ્યાં ડાક ડમરું ને પીપોડા સાથે, કહેવાનો મતલબ કે બહુ જ મહાદેવ મહાદેવના નાદ સાથે આ રીતે શોભાયાત્રા નીકળે છે. વડીલ લોકો તો આમાં ભાગીદાર રહે જ છે, પણ નાના નાના ભૂલકાઓ પણ મહાદેવના આ રંગની અંદર રંગાઈ જાય છે. અને જે રંગોળીની વાત કરવામાં આવે તો રંગોળી જે છે એ પુષ્પોથી કરવામાં આવે છે. અને આ પાલખી અત્યારે હાલ જોવા જઈએ તો એક્ઝેક્ટ ત્યાં જે નદી કિનારાથી આગળનો જે વિસ્તાર છે તો ત્યાં સામે દ્વારકાધીશનું પણ એક નાનું અમથું એક મંદિર આવેલું છે. અને ભૂલકાઓ તો આપ જોઈ શકો છો કે મંજીરા સાથે કેવા મહાદેવના નાદ સાથે, હર હર મહાદેવ હર હર મહાદેવના નાદ સાથે અત્યારે ઉજ્જૈન આખું ગુંજી રહ્યું છે. અને બહુ કહેવાનો મતલબ કે મહાદેવના જે ભક્તો છે, સામે જે દ્વારકાધીશનું મંદિર છે આપ જોઈ શકો છો કદાચ. અને અત્યારે હાલ માતાજી અને ભગવાન ભોળાનાથ એમના વધામણા થઈ રહ્યા છે પુષ્પો સાથે, અને લોકો ભક્તો પુષ્પોનો વરસાદ કરી રહ્યા છે. જે રીતે વરસાદની સિઝનની અંદર વરસાદ આવે છે એ રીતે મહાદેવ ભોળાનાથની જે પાલખી છે એ પાલખી ઉપર ગામના લોકો અને ઉજ્જૈન નગરીના જે લોકો છે, સાથે જ નાના નાના ભૂલકાઓ છે, એ ભૂલકાઓ દ્વારા અત્યારે પુષ્પ વર્ષા થઈ રહી છે. દ્વારકાધીશનું નાનું અમથું એક મંદિર પણ આવેલું છે. અને અત્યારે હાલ વસ્તીની વાત કરવામાં આવે તો આપ વિડીયોમાં જોઈ શકો છો કે કેટલો ટ્રાફિક છે અહીંયા આગળ. જે 12 જ્યોતિર્લિંગ કહેવાય છે ભોળાનાથના, એમાંનું એક આ સુપ્રસિદ્ધ જ્યોતિર્લિંગ જે ઉજ્જૈન મહાકાલ તરીકે જાણીતું છે, તો ત્યાં આગળ આ મહાદેવ ના દર્શન કરવા માટે અમે ગયા હતા. અને સાથે અમને આ જે શોભાયાત્રા છે તો આ શોભાયાત્રાનો લાહવો પણ અમને અહીંયા આગળ એક મળી ગયો છે. અને અત્યારે તમે જુઓ છો કે ડાક ડમરું અને મહાદેવને સૌથી પ્રિય એટલે કે ડાક હોય છે, ડમરું હોય છે, તો એ ડમરુંના નાદ સાથે ઉજ્જૈનની અંદર આ શોભાયાત્રા નીકળે છે. અને સાથે જ સાઈડમાં એક માં અન્નપૂર્ણાનું મંદિર પણ નાનું અમથું આવેલું છે. તો આપ એક પણ એક વખત જ્યારે પણ ઉજ્જૈન જવાનું થાય અને આનો લાવો મળે જે આ શોભાયાત્રા છે, તો એનો એક વખત અચૂકથી લાવો આપ શ્રી લેશો. અને બહુ કહેવાનો મતલબ કે બહુ મજા આવે છે આમ. જે મેં મારી ફર્સ્ટ લાઈફની અંદર કહેવાનું મતલબ, ઉજ્જૈન તો હું એક બે વખત આવેલો છું, પરંતુ આની અંદર કહેવાનો મતલબ કે જે આ શોભાયાત્રાના અંદર જે નીકળવાનો અમારો લાવો છે એ અમને પહેલી વખત મળ્યો છે. જે ગામની પબ્લિક છે, પોલીસ સ્ટાફ છે, આ બધા દ્વારા કહેવાનો મતલબ કે ખૂબ જ એટલે ખૂબ જ મજા આવે છે. અને જ્યાં કહેવાનો મતલબ કે મહાદેવના રંગમાં રંગાઈ ગયા હોય એ રીતે કહેવાનો મતલબ કે મહાદેવ જે ઉજ્જૈન નગરીની પ્રદક્ષિણા કરવા માટે નીકળે છે, ત્યાંથી એ ફરી પાછા પોતાના નિવાસસ્થાન એટલે કે મંદિરની અંદર પ્રવેશ કરે છે. સાથે જ એક બીજું એક મંદિર છે કાળ ભૈરવનું, તો જે મંદિરના દ્રશ્ય તમને બતાવવા જઈ રહ્યા છીએ, પ્રસાદી શ્રીફળ સાકર ને બધું અમે લઈ લીધું છે. કહેવાય છે કે આ કાળ ભૈરવ એટલે કે દાદાનું મંદિર, તો દાદાના મંદિરની અંદર દારૂ પણ ચડે છે એવું કહેવાય છે. મહાકાલનો જે આ કોરિડોર જે તમને અમને બહારના દ્રશ્ય તમને બતાવવા જઈ રહ્યા છીએ,
गणेश दादा पण અહીંયા ઉપસ્થિત છે અને આ જે બારનો જે દ્રશ્ય છે એકદમ રળિયામણો અને એકદમ બાગ બગીચાથી કહેવાનો મતલબ કે બહુ સજ્જ છે। જે આ ભગવાન ભોળેનાથની ગણપતિ દાદાની જે અનેક કહેવાનો મતલબ કે મૂર્તિઓ અહીંયા આગળ છે। સાથે ફાઉન્ટેનની વાત કરીએ ફુવારાની તો એ પણ કહેવાનો મતલબ કે રાત્રિ દરમિયાન જે લાઇટિંગ ડેકોરેશન ને એના કારણે કહેવાનો મતલબ કે જે એકદમ અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે। જે લાઇટિંગ છે ફુવારા છે અને રાત્રે જે કહેવાનો મતલબ કે લાઇટિંગના કારણે જ્યાં જે બી વસ્તુ જોઈએ છીએ ત્યાં આમ જોઈ જ રહીએ એવું લાગે છે આપણને। અને તમે પણ વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતની આખું જે બહારનો કોરિડોર છે મહાકાલ મંદિરના જે કાળભૈરવનું મંદિર છે તો ત્યાં આગળ જે આ ઋષિ મુનિ છે બહારનો જે કોરિડોર છે ત્યાં આગળ બધું કહેવાનો મતલબ કે બધું મૂકેલું છે જે જૂનું જમાનાનું કહેવાનો મતલબ કે જે પહેલાનું જે દેવી દેવતાઓના ફોટા છે ઋષિઓ છે પછી કર્ણ અને અર્જુનનું જે છે એ બધું કહેવાનો મતલબ કે અહીંયા આખી એક આમ એને સામાન્ય ભાષામાં આપણે કોરિડોર બહારના દ્રશ્ય કહી શકીએ પરંતુ આમ વન ટાઈપ ઓફ મ્યુઝિયમ જેવું પણ કહી શકાય કે આમ મ્યુઝિયમ ટાઈપ કહેવાનો મતલબ કે જ્યાં જૂનું અને બહુ જૂનું કહેવાનો મતલબ કે વર્ષો જૂનું જે પણ અહીંયા આગળ હોય એ લોકો અહીંયા એમને મૂકેલું છે અને આજે બહારના દ્રશ્ય તમને બતાવવા જઈ રહ્યા છીએ। બહુ એટલે બહુ સુપર્બ જગ્યા છે। એક વખત તમે આની મુલાકાતે ઉજ્જૈનની અંદર આવો તો મારું માનો ત્યાં સુધી 2-3 નાઇટનો પ્રોગ્રામ સાથે આવો તો વધારે સારું રહેશે તો તમે બધી જગ્યાએ ફરી શકશો। બાકી એક દિવસમાં તો ફરવું એ મુશ્કેલ છે પણ આમ આવશે મજા અહીંયા આગળ એ જોવાની કહેવાનો મતલબ કે જ્યાં બી તમે જાઓ છો તો ત્યાં તમને એમ જ થાય કે હું અહીંયા 1-2 મિનિટ કે 5-5 મિનિટ એક એક મૂર્તિની સામે બેસી રહું અને જ્યાં પણ હોય એમ બહુ મજા આવે છે જોવાની। શોર્ટમાં કહીએ તો આજે બહારના કોરિડોરના દ્રશ્ય છે તમને બતાવવા જઈ રહ્યા છીએ। બહુ બધું જે કાળભૈરવનું મંદિર છે તો ત્યાં આગળ કહેવાનો મતલબ કે બહારનું જે કોરિડોર છે એ બહુ સજ્જ રીતે કહેવાનો મતલબ કે બનાવેલું છે। નિખિલભાઈ ફોટોગ્રાફીનું નામ લેતાની સાથે જ ઉજ્જૈન મહાકાલના દર્શન કરી અને અમે અત્યારે હર્ષિદમાના દર્શન કરવા માટે આવી ગયા છીએ। તો અહીંયા જે વાત કરવામાં આવે કે જે દીવડાઓનો મહિમા છે જે ખૂબ જ અલગ છે, કહેવાય છે કે અહીંયા દિવસ દરમિયાન માત્ર ને માત્ર રાત્રિ દરમિયાન જ એટલે કે સાંજના સવારે જ આરતી થાય છે અને એક જ શ્વાસે માઈ ભક્તો ઉપર ચડે છે અને ત્યાંથી એક જ શ્વાસે નીચે આવતાની સાથે જ તરત આરતી પૂર્ણ થઈ જાય છે। અને ત્યારબાદ હવે અમે રિટર્નમાં ઘરે નીકળ્યા છીએ અને 2-3 દિવસના થાક અનુભવાય છે નિખિલભાઈને તમે જોઈ શકો છો કે કેવા આમ કઈ રીતના ઊંઘ્યા છે ગાડીની અંદર અને રાત્રિનો સમય થઈ ગયો છે અને ફાઇનલી અમે ટૂંક જ સમયમાં એટલે કે 5-10 મિનિટમાં ઘરે પહોંચીશું। હર હર મહાદેવ।